તો કેમ છો વિદ્યાર્થી મિત્રો, હું છું તમારો મિત્ર આકાશ રાવલ અને મારી એડ્યુસ્કી એકેડમીમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે ચેપ્ટર નંબર 13 એટલે કે આંકડાશાસ્ત્રમાં સ્વાધ્યાય 13.1. તો મિત્રો આપણે જોઈશું સ્વાધ્યાય 13.1 નો દાખલા નંબર 6. તો મિત્રો ધ્યાન આપજો, આ તમારો સ્વાધ્યાય 13.1 નો દાખલા નંબર 6 અહીંયા આપેલો છે. આપણે એની રકમ આપેલી છે, આપણે એનું શું શોધવાનું છે? મધ્યક. તો હવે રકમ આખી વાંચીએ તો જુઓ શું કહે છે કે નીચેનું કોષ્ટક એક વિસ્તારમાં 20 એટલે કે 25 પરિવારના ખોરાકનો દૈનિક ઘરગથ્થુ ખર્ચ બતાવે છે. એટલે કે ભાઈ આ ખોરાક કેટલા ઘર છે? તો 25 ઘર આપેલા છે. તમને ટોટલ ઘર કેટલા આપેલા છે મિત્રો? 25. તો ધ્યાન આપો, 25 ઘર આપેલા હોય તો તમારું જે આવૃત્તિ fi નું જે ટોટલ થાય એ થવું જોઈએ સિગ્મા fi બરાબર 25. બીજું સિગ્મા fi ને મિત્રો n પણ કહેવાય. હવે મિત્રો ધ્યાન આપજો, આ પરિવારની સંખ્યા તમારી ટોટલ 25 થઈ ગઈ. એના ઘરગથ્થુ ખર્ચ છે બરોબર, તો કે ભાઈ 100 થી 150 ઘરગથ્થુ ખર્ચ થતો હોય એક દિવસનો, એવા 4 લોકો છે. એવી રીતે આ તમને શું આપેલી છે? એક માહિતી આપેલી છે કે ભાઈ 200 થી 250 રૂપિયા રોજનો ખર્ચો થતો હોય, દૈનિક ખર્ચો થતો હોય એવા 12 ઘર છે. એટલે કે ભાઈ 12 પરિવારની સંખ્યા આપેલી છે તમને. હવે ધ્યાન આપો, અહીંયા તમારે શોધવાનું શું કીધું છે કે ભાઈ પરિવારના ખોરાક પરના દૈનિક ઘરગથ્થુ ખર્ચનો મધ્યક શોધો. એટલે કે જે આ પરિવારનો જે આ પરિવારો આપેલા છે એનો જે દૈનિક ખર્ચો છે એનું તમારે શું શોધવાનું છે? મધ્યક. તો ધ્યાન આપો, એ લખું છું, તમારે શોધવાનું છે કે ભાઈ પરિવારના ખોરાક પરના દૈનિક શું કહે છે? ઘરગથ્થુ ખર્ચ નો મધ્યક શોધો. તો તમારે શું કરવાનું છે મિત્રો? જે પરિવારનો જે ખોરાક રહેલો છે એનો જે ખર્ચો છે જે તમને બતાવેલો છે એનો મધ્યક શોધવાનો છે. તો ચાલો આપણે હવે જોઈએ ત્રીજા નંબરની રીત, પદ વિચલનની રીત. તો મેં તમને અગાઉ પણ કીધેલું છે કે જો રીત તમારી પદ વિચલનની હોય, કઈ રીત હોય મિત્રો? તો રીત નંબર 3 પદ વિચલન હોય. આ તમને ઈઝી પડશે. તો પ એટલે શું કહેવાય? યુ, ઇંગ્લિશનો મૂળાક્ષર યુ કહેવાય મિત્રો. બીજે એબીસીડી ની અંદર યુ ના પ જેવો લખીએ છીએ આપણે. તો પદ વિચલનની રીત એટલે તમારે શું? પ ઉપરથી યુ યાદ રાખવાનું. એટલે સૂત્ર શું થશે? x બાર બરાબર a વત્તા સિગ્મા fi uy ભાગ્યા સિગ્મા fi ઇન્ટુ h. સૂત્ર મિત્રો આવું થાય છે કે x બાર બરાબર a વત્તા સિગ્મા fi uy અપોન સિગ્મા fi ગુણ્યા h. તો h એટલે મિત્રો આપણે મેં તમને કીધું હતું કે ભાઈ જે આ બે વર્ગ આપેલા છે, બે વર્ગ વચ્ચેની જે વર્ગ લંબાઈ કહેવાય મિત્રો, એને શું કહેવાય? h. તો ધ્યાન આપો, એ તમારો h કેટલો થશે? તો જુઓ 100 થી 150 એટલે 50 નો ગેપ પડ્યો. 150 થી 200 એટલે 50 નો ગેપ પડ્યો. એટલે જે તમારી h વર્ગ લંબાઈ જે થાય મિત્રો એ થશે કેટલી? કે સાહેબ 50 બરોબર. તો તમને અહીંયા જો h મળી ગયો. એટલે જો આ સૂત્રની અંદર મોટું ભાગ આપણો h મળી ગયો. હવે શું કહે છે કે ભાઈ 25 પરિવારોની સંખ્યા છે. તો ધ્યાન આપો, તમારો સિગ્મા fi પણ તમને અહીંયા મળી જાય છે. તો જો સિગ્મા fi મળી ગયો. હવે તમારે શોધવાનું શું મિત્રો? a અને uy એટલે કે a અને સિગ્મા fi uy શોધવાના રહ્યા. તો a એટલે શું કહેવાય કે ભાઈ મધ્ય કિંમતનો શું કહેવાય? ધારેલો મધ્યક. તો તમારે એ શોધવું પડે. શું શોધવું પડે? તો આ જે વર્ગ છે એની મધ્ય કિંમત શોધવી પડે. તો મધ્ય કિંમત શોધવા માટે xi બરાબર સૂત્ર શું હતું મિત્રો? યાદ કરો કે અધર સીમા વત્તા ઉર્ધ્વ સીમા ભાગ્યા 2. ના કે પાકિસ્તાન વાળી સીમા જે સચિન જોડે આવી છે બરોબર ને મિત્રો? એ સીમા નહીં, પણ કઈ? કે જે આ જે અધર સીમા છે એ, અને આ શું છે ભાઈ? ઉર્ધ્વ સીમા છે એ. બંનેનો શું કરવાનો મિત્રો? સરવાળો. સરવાળો કરીને શું કરશો?
તો 2 વડે સાહેબ ભાગી નાખવાનું. તો જુઓ આ જે 100 અને 150 એટલે કે અધસીમા અને ઉર્ધ્વસીમા બંનેનો સરવાળો કરો એટલે 100 અને 150 કરો એટલે તમારો જવાબ આવે કેટલો મિત્રો? તો તમારો જવાબ આવશે 250 એટલે કે 250 ભાગ્યા શું કરવાનું છે? અધસીમા વત્તા ઉર્ધ્વસીમા ભાગ્યા 2 કરશો મિત્રો તો તમારો જવાબ આવશે મિત્રો ભાગાકારથી કરશો તો 250 ના અડધા કેટલા થઈ જશે? 125. હવે ધ્યાન આપો મિત્રો 200 અને 150 તો ભઈ 200 અને 100 300 ના ઉપર 50 એટલે 350 થાય ને એના અડધા કરશો મિત્રો તો તમારો જવાબ આવશે 175. બરોબર. કેટલાનો ગેપ પડ્યો ભાઈ? 50 50 નો તમને ખબર પડી જાય. હવે આગળનું નેક્સ્ટ સ્ટેપ શું આવશે? ચલો ગેસ કરીને કહેજો મને. તો કે સાહેબ જુઓ ઉપર 50 ઉમેર્યા તો 175 આયા. હવે આની અંદર 50 ઉમેરશું તો તમારો જવાબ આવશે 225. હવે આની અંદર 50 ઉમેરશું એટલે તમારો જવાબ આવશે 275. હવે આની અંદર 50 ઉમેરશું એટલે તમારો જવાબ કેટલો આવશે મિત્રો? તો ધ્યાન આપો અહીંયા તમે સરવાળો કરીને પણ મેળવી શકો છો. જો 300 300 600 ઉપર 600 ઉપર 50 તો તમારો જવાબ આવશે મિત્રો કે જો 300 300 600 થાય. 600 ના અડધા 300 અને 50 એટલે કે 325 જવાબ આવશે. અને આની અંદર પણ જો તમે 50 ઉમેરી દેશો તો મિત્રો એ શું થઈ જશે? 275 વત્તા 50 એટલે 325 થાય. હવે ધ્યાન આપો આ તમને ટોટલ xi મળી ગઈ. xi ની અંદર ધ્યાન આપજો આપણે શું શોધીએ છે? ધારેલો મધ્યક અહીંયા ધારવો પડશે. તો જે તમારી મધ્યની સંખ્યા હોય તો જો 1 2 3 4 અને 5 તો કે સાહેબ જુઓ 5 ખાના છે તો આ જે વચ્ચેનો કહેવાય એ તમારું શું કહેવાશે? a કહેવાશે મિત્રો. જો ઉપર પણ 2 ખાના રહે અને નીચે પણ 2 ખાના રહે એટલે વચની જે સંખ્યા થઈ એટલે એ તમારો a થઈ ગયો. તો a બરાબર કેટલા મળ્યા તમને? 25 મળી ગયા. તો જો a મળી ગયો સાહેબ. હવે શોધવાનું શું? સિગ્મા fi ui. તો સિગ્મા fi ui માટે જો હું તમને એ સૂત્ર લખીને બતાવું છું. તો સિગ્મા fi ui મેળવવો એટલે કે fi ui નો સરવાળો મેળવવો હોય તો ui નું સૂત્ર આવું થશે મિત્રો. ui બરાબર xi minus a upon h upon એટલે ભાગાકાર. તો ધ્યાન આપો ui બરાબર શું થશે ભાઈ? ui બરાબર xi minus a ભાગ્યા h. તો પહેલા માટે આપણે શોધ્યા મિત્રો. તો ધ્યાન આપો xi કેટલા છે આપણા જોડે? તો જો પહેલાના 125. a કેટલા છે મિત્રો? તો a જો એ કેટલા છે? 225 ભાગ્યા h કેટલા છે? તો h આપણે એ શોધ્યા કે સાહેબ 50. હવે જો આનું સાદું રૂપ આપો તો જો 125 ની અંદરથી 225 જાય. હા જાય પણ કેવા આવશે ભાઈ જવાબ? માઈનસ. અને કેટલો જવાબ આવશે? 100. 100 ભાગ્યા 50 કરશો એટલે શું થઈ જશે? 0 0 ઉડી જશે ને 5 દુ 10 એટલે ભાઈ 50 દુ પણ કેટલા થઈ જાય? 100 થઈ જાય. પણ કેવા જવાબ આવ્યા? -2. તો અહીંયા તમારો ui કેટલો મળ્યો મિત્રો? -2 મળ્યો. બરોબર. તો ધ્યાન આપો પહેલા જ ખાનાનો ui કેટલો મળ્યો? -2. હવે બીજા માટે શોધીએ મિત્રો. આ જે બીજું ખાનું છે એના માટે તમે શોધો ui. તો શું થશે? જો કે ui બરાબર xi કેટલા છે? અહીંયા 175 માઈનસ. હવે જુઓ a કેટલા છે આપણા જોડે? કારણ કે જો xi માઈનસ a કરવું પડે. જો આ સૂત્ર મુજબ xi માઈનસ શું કરવું પડે? a. બરોબર. તો a કેટલા છે? 225. h કેટલા સુધી મિત્રો? 50. તો શું કરશું મિત્રો? જો બાદબાકી કરીએ આપણે તો તમારો જવાબ આવશે કેટલો? જવાબ આવશે 50 ભાગ્યા 50. બરોબર. પણ જો મોટી સંખ્યાની નિશાની કેવી છે? માઈનસ. તો એ -50 અને 50 એકા 50 એટલે ui નો તમારો જવાબ મળી જશે -1. કયા ખાના માટે? આ બીજા ખાના માટે. હવે અહીંયા તો કેવું થવાનું મિત્રો? તો આવી રીતે જુઓ 225 -225 ભાગ્યા 50 આવું થાય. તો જુઓ 225 225 કરીશું મિત્રો તો કેવા થઈ જશે? તો 0 ભાગ્યા 50 એટલે આ જે ખાનાનો જવાબ કેટલો આવશે? 0. હવે આનું શોર્ટકટ શું છે મિત્રો? જે રીતે ઉપર સંખ્યા જતી હોય એ જ રીતે ક્યાં નીચેની સંખ્યા કરવાની. તો જો અહીંયા 0 આવ્યો તો એ કેટલા છે ઉપર? -1. તો એ કેવા આવશે? +1. પછી એ કેટલા છે? -2 છે તો એ કેટલા થઈ જશે? +2. તમારે ગણતરી કરવી હોય તો કરી જોજો. ui નો જવાબ કેટલો આવશે? 2. બરોબર. હવે ધ્યાન આપો આ ui મળી ગયો તમને. fi ઓલરેડી આપેલો છે તો તમે શું કરશો કે સાહેબ fi ui.
હવે FIUI કરીએ મિત્રો તો 4 દુ 8 એટલે કે ભાઈ -8, 5 એકા 5 એટલે કે ભાઈ -5 થવાના. હવે ધ્યાન આપો 12 * 0 એટલે થઈ જશે 0, 2 * 1 એટલે કેટલા થઈ જશે 1, 2 દુ 4 તો જુઓ 4 થઈ ગયા. હવે શું કરશો મિત્રો તો જુઓ 8 અને 5 એટલે કેટલા થઈ જશે -13. જેમ મેં તમને પહેલા પ્રેક્ટિસ કરાવી હતી, પહેલા માઈનસ માઈનસ નો કરવાનો પછી પ્લસ નો કરવાનો, કેમ કે પછી એની અંદર ભૂલ આવી શકે. તો જુઓ એ -13 કર્યા, એકલા આવી જશે તો કેટલા 1 કે જુઓ 2 એકા 2 થવાના ને, સોરી 2 એકા 2 થઈ જશે અહીંયા, અને એ ધ્યાન આપો 2 દુ 4 થઈ જવાના, બરોબર. તો એ તમે સરવાળો કરશો તો તમારો જવાબ આવશે 6, પણ કેવા +6. હવે તમે શું કરશો મિત્રો તો સિગ્મા FIUI કરીએ તો શું કરશો -13 + 6, બરોબર. તો 13 ની અંદરથી 6 જશે એટલે ધ્યાન આપો -7 જવાબ આવશે. તો સિગ્મા FIUI નો જવાબ શું આવ્યો -7. તો ધ્યાન આપો આ સિગ્મા FIUI પણ તમને મળી ગયું. હવે શું કરશો કે સાહેબ સૂત્રમાં કિંમત મૂકતા, તો સૂત્રમાં કિંમત મૂકે તો x બાર બરાબર a વત્તા a કેટલા છે 225 વત્તા સિગ્મા FIUI કેટલા છે મિત્રો એ જો તમારા જોડે -7 ભાગ્યા સિગ્મા FI કેટલા છે 25 છે મિત્રો, તો એ 25 મૂકીશ ગુણ્યા h કેટલા આપેલા છે તમને 50 આપેલા છે, તો એ 50 મૂકી દીધા. હવે ધ્યાન આપો એથી ઘડિયો બોલીને છેદ ઉડાડીએ 25 દુ 50 થઈ જશે, બરોબર. અને x બાર બરાબર 225 વત્તા, હવે ધ્યાન આપો આ જે માઈનસ છે એ પ્લસ જોડે ગુણાઈ જશે એટલે એ બાદ થઈ જવાના, 7 દુ ને કેટલા થઈ જશે 14, પણ કેવા -14 થઈ જવાના મિત્રો. હવે ધ્યાન આપજો આ જે 225 ની અંદરથી કેટલા બાદ કરવાના રહેશે તો ભાઈ 225 માંથી 10 બાદ કરશો તો 215 આવે, અને 215 ની અંદરથી 4 બાદ કરો તો x બાર બરાબર 211 આવે. તો ધ્યાન આપો હવે શું કરવાનું છે, હવે તમારે અહીંયા નીચે પૂર્ણાંકિત માટે લખવાનું કે અહીં 25 પરિવારો ના ખોરાકનો દૈનિક ઘરગથ્થુ ખર્ચ ₹211 આવે. તો ધ્યાન આપો મિત્રો એ તમારો આજે સ્વાધ્યાય 13.1 નો દાખલા નંબર 6 એ પૂરો થાય છે, અને એમનો જે દૈનિક ખોરાકનો જે ઘરગથ્થુ ખર્ચ થાય છે મિત્રો એ x બાર બરાબર એટલે કે મધ્ય કેટલો થયો એનો 211 થાય છે, એટલે કે 211 રૂપિયા થાય છે. અને ગણિતની અંદર કોઈ પણ જાતની ક્વેરી હોય અથવા આ દાખલાની અંદર કોઈ પણ જાતની ક્વેરી હોય તો તમે મને જે વિડિયોના અંતમાં જે મારો WhatsApp નંબર છે તેના પર હાઈ લખીને એની ક્વેરી મોકલી શકો છો. અને આવા જ વિડિયો જો તમને જોવા ગમતા હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો, જેથી આવા વિડિયોની નોટિફિકેશન તમને રોજ મળતી રહે. ધન્યવાદ.